નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડાભી ગોવિંદ. આપણે આ સર્વોપરી સ્કૂલની યુટ્યુબ ચેનલના આપનું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં જેમ આપણે ચર્ચાઓ કરી હતી કે ગોલી અરીસા સાથે સંકળાયેલા અમુક જે શબ્દો છે, પદો છે, એની ચર્ચાઓ કરેલી. તો એની અંદર આવે છે ધ્રુવ, આવે છે વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા, મુખ્ય અક્ષ, આવા આપણે એની સાથે સંકળાયેલા શબ્દોની ચર્ચા કરી હતી. સૌપ્રથમ તમને થોડુંક રિવાઇન્ડ કરી દઉં કે ધ્રુવ કે જેને આપણે પી સંજ્ઞા વડે દર્શાવીએ છીએ, ત્યારબાદ વક્રતા કેન્દ્ર, જેને આપણે સી સંજ્ઞા વડે દર્શાવીએ છીએ. ખાસ કરીને સંજ્ઞાઓ આપણે યાદ રાખવાની છે, કારણ કે કિરણાકૃતિની અંદર આપણે આવા સંજ્ઞાનો જ ઉપયોગ કરવાનો છે એટલા માટે. ત્યારબાદ આવે છે વક્રતા ત્રિજ્યા, જેને આપણે આર વડે દર્શાવીએ છીએ. ત્યારબાદ મુખ્ય અક્ષ, જેને આપણે કોઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવતી નથી. ત્યારબાદ આવે છે મુખ્ય કેન્દ્ર, જેને આપણે એફ વડે દર્શાવતા હોઈએ છીએ. ત્યારબાદ કેન્દ્ર લંબાઈ, જેને આપણે સ્મોલ એફ વડે દર્શાવીએ છીએ. ત્યારબાદ છેલ્લો એક શબ્દ છે એની સાથે સંકળાયેલો દર્પણ મુખ, જેને આપણે સામાન્ય રીતે એમ એન અથવા એમ એમ ડેશ વડે દર્શાવતા હોઈએ છીએ. તો આ શબ્દો છે એની સાથે સંકળાયેલા, તો એના વિશે આપણને ખબર હોવી જોઈએ. હવે આજે આપણે વાત કરીશું ગોલી અરીસો છે એના વડે જે પ્રતિબિંબ રચાય છે, તો એ પ્રતિબિંબ રચવા માટે મુખ્ય કયા કયા કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે, કેવી રીતના એનો ઉપયોગ કરવામાં આવે છે એની ચર્ચાઓ કરીશું. તો સૌ પ્રથમ આપણે વાત કરીશું ગોલી અરીસા વડે રચાતા પ્રતિબિંબ મેળવવા માટે મુખ્ય કયા ચાર કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે એની આપણે કિરણાકૃતિ દોરી. કિરણાકૃતિ એટલે કે એની કિરણો વડે બનતી જે આકૃતિ છે એ આકૃતિ દોરીને એની સમજ મેળવવાની છે. તો ખાસ કરીને ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, બોર્ડની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે, તો ખાસ કરીને ધ્યાન આપવું. તો સૌ પ્રથમ કે ગોળીય અરીસા વડે, ગોળીય અરીસા વડે રચાતા પ્રતિબિંબ મેળવવા માટે, ગોળી અરીસા વડે રચાતા પ્રતિબિંબ મેળવવા માટે મુખ્ય કયા ચાર કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે તેની કિરણાકૃતિ દોરીને સમજાવો. આ ખાસ કરીને યાદ રાખવાનું છે, કિરણાકૃતિ એટલે કે કિરણો દ્વારા બનતી જે આકૃતિ હોય છે, એના દ્વારા તૈયાર થતી જે આકૃતિ હોય છે એને આપણે કિરણાકૃતિ તરીકે ઓળખીએ છીએ. તો ગોળીય અરીસા છે ને, ગોળીય અરીસા વડે રચાતું પ્રતિબિંબ છે, તો એ પ્રતિબિંબ આપણે મેળવવું છે, તો એ પ્રતિબિંબ મેળવવા માટે મુખ્ય આપણે કયા ચાર કિરણોનો ઉપયોગ કરીએ છીએ એની સૌ પ્રથમ ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ આ ખાસ અગત્યનું છે, પેલું જે કિરણ છે તે તો મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ, યાદ રાખજો કે મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ, તો યાદ રાખવાનું છે કે મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ, કે જો કોઈ પ્રકાશના કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે, તો જો મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે તો તે અરીસાની સપાટી પરથી, પછી અંતર્ગો અરીસો હોય કે બહિર્ગો અરીસો હોય, તો અરીસાની સપાટી પરથી પરાવર્તન પામે છે. તો પરાવર્તન પામીને ક્યાંથી પસાર થાય છે એની આપણે ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ, ખાસ કરીને ધ્યાન આપજો કે અંતર્ગો અરીસો અને બહિર્ગો અરીસો બંનેને અનુલક્ષીને આપણે ચર્ચાઓ કરીશું.
તો આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે આવા અરીસો હોય છે. તો અરીસાને શું કહેવામાં આવે છે? અંતર્ગોળ અરીસો. આ શું છે? એની મુખ્ય અક્ષ. અને શું હોય એનું? ધ્રુવ પી. શું હોય છે? ધ્રુવ પી. અને આ જે હોય છે એને આપણે દર્પણ મુખ કહીએ છીએ, અને જેને આપણે સામાન્ય રીતે એમ એન વડે દર્શાવતા હોઈએ છીએ. જો તમને કીધું છે કે મુખ્ય અક્ષને સમાંતર આ જે છે, અને શું કહીએ છીએ આપણે? મુખ્ય અક્ષ કહીએ છીએ. તો મુખ્ય અક્ષને સમાંતર તો શું કરવામાં આવે છે? કોઈ પ્રકાશના કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે. જો આપાત થતું કિરણ, એટલે કે આપાત કિરણ મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ. તો આ અંતર્ગોળ અરીસો છે. તો અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી એનું શું થાય છે? પરાવર્તન થાય છે. તો અહીંથી આનું આમ શું થતું હોય છે? પરાવર્તન થાય છે. પણ આ પરાવર્તન ક્યાંથી થાય? એ પરાવર્તન છે હંમેશા યાદ રાખવાનું છે. ક્યાંથી પરાવર્તન થાય છે? એનું મુખ્ય કેન્દ્ર એફ માંથી. ક્યાંથી? મુખ્ય કેન્દ્ર એફ માંથી એનું પરાવર્તન થતું તમને જોવા મળે છે. એના માટેની એક સામાન્ય પ્રવૃત્તિ પણ છે, જે હું તમને મૌખિક રીતે ચર્ચા કરી દઉં. કે સમજી લો કે આપણા હાથની અંદર, આપણા હાથની અંદર, હાથ પર એક અંતર્ગો અરીસો છે. હવે આ અંતર્ગો અરીસાને તમારે શું કરવાનું છે? સૂર્યની સામે રાખવાનું છે. સૂર્યના પ્રકાશના જે કિરણો આવે છે એની સામે રાખવાનો છે. સમજી લ્યો કે આ મારી પાસે એક અંતર્ગો અરીસો છે. મારી પાસે શું છે? એક અંતર્ગો અરીસો છે. હવે આ અંતર્ગો અરીસો છે, હું આને સૂર્યની સામે રાખું છું. તો સૂર્યની સામે રાખતા સૂર્યના પ્રકાશના જે કિરણો છે એ આની સાથે અથડાય છે. તો આની સાથે અથડાયા બાદ અહીંથી શું થશે? એનું પરાવર્તન થાય. ને પરાવર્તન થઈને કોઈક બિંદુએ શું થાય છે? કેન્દ્રિત થતા હોય છે. તો હવે અહીંયા અરીસો છે, આપણે થોડીક નાનકડી આકૃતિની પણ ચર્ચા કરી લઈએ. સમજી લો કે અંતર્ગો અરીસો છે. અહીંની મુખ્ય અક્ષ કહેવાય. સમજી લો કોઈ સૂર્યમાંથી આ પ્રકાશના કિરણો આવે છે. સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણો સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણો તો સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણો શું થાય છે? ત્યાંથી આની સાથે અથડાઈને પરાવર્તન પામે છે. પરાવર્તન પામ્યા બાદ હવે અરીસો છે, અરીસાની સામે એક આપણે શું રાખવાનો છે? નાનકડો એવો કાગળનો ટુકડો રાખવાનો છે. હવે કાગળના ટુકડાને તમારે એવી રીતના ગોઠવવાનો છે કે જેથી કરીને પ્રકાશના કિરણો આની સાથે અથડાય છે, પરાવર્તન પામે છે, અને પરાવર્તન પામીને જે બિંદુએ કેન્દ્રિત થતા હોય ત્યાં તે કાગળના ટુકડાને આગળ પાછળ કરીને ગોઠવવાનો છે. અને સતત ને સતત તમારે એનું અવલોકન કરવાનું છે કે શું એ કાગળના ટુકડો છે એના ઉપર કોઈ અસર થાય છે કે નહીં. તો તમે જ્યારે આવું કરશો ત્યારે તમને જોવા મળશે કે અહીંથી પરાવર્તન પામ્યા બાદ પ્રકાશના કિરણો કાગળના ટુકડા પર પરાવર્તિત થાય છે. તો થોડા સમય બાદ એ કાગળનો ટુકડો છે કાળા રંગનો બની જાય છે, કાળો પડી જાય છે. ધીરે ધીરે એમાંથી ધુમાડો ઉત્પન્ન થાય છે. ધુમાડો ઉત્પન્ન થયા બાદ ધીરે ધીરે આગ સાથે શું થાય છે? સળગવા લાગે છે. આવું થવાનું કારણ શું? કે સૂર્યમાંથી આવતા જે પ્રકાશના કિરણો છે એનું પરાવર્તન થઈને, એટલે કે ઉષ્મા સ્વરૂપના જે કિરણો છે એ ઉષ્માના કારણે કાગળને શું કરે છે? સળગાવી દે છે. એટલે કે તીક્ષ્ણ પ્રતિબિંબ રચે છે. અને એ જે પ્રતિબિંબ રચાય છે એ વાસ્તવિક હોય છે, ઉલટું હોય છે. તો તમને આવી રીતના અને જે બિંદુએ કાગળનો ટુકડો હતો, એટલે કે જે પ્રતિબિંબ રચાતું, એ પ્રતિબિંબ અને ધ્રુવ પી વચ્ચેનું જે અંતર છે એને આપણે સામાન્ય રીતે શું કહેતા હોય છે? કેન્દ્ર લંબાઈ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા ધ્યાન આપજો. સમજી લો આ શું છે? આપણું ધ્રુવ પી છે. હવે આ સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણો છે. હવે આ પ્રકાશના કિરણો સૂર્યમાંથી આવીને પરાવર્તન પામે છે, અને પરાવર્તન પામીને આવી રીતના એનું શું થતું જોવા મળે છે? પરાવર્તિત થતા તમને જોવા મળે છે. સમજી લો બંને કિરણો અહીંયા કેન્દ્રિત થાય, અને બંને કિરણો જો અહીંયા કેન્દ્રિત થયા એટલા માટે અહીંયા શું રચાણું કહેવાય? એનું પ્રતિબિંબ. આ જે ટપકા સ્વરૂપનું આપણે જે પ્રતિબિંબ રચાય છે જેને આપણે કહી શકીએ છીએ પ્રતિબિંબ તરીકે તમે એને ઓળખી શકો છો. જે પ્રતિબિંબ રચાણું
અને અહીંયા જે પ્રતિભ રચાય છે એને આપણે એની શું કહી શકાય, કેન્દ્ર લંબાઈ. કે આ જે અરીસો છે એ અરીસાની કેન્દ્ર લંબાઈ ગણવામાં આવે છે. તો તમે અંતર્ગો અરીસાની કેન્દ્ર લંબાઈ આવી રીતના શોધી શકતા હોય છો. તો આની મદદથી નથી, અહીંયા એક બાબત યાદ રાખવાની, જ્યારે પ્રકાશનું કોઈ કિરણ અનંત અંતરે, કારણ કે સૂર્ય છે એ કોઈ ફિક્સ અંતરે નથી, એ ખૂબ જ દૂરના અંતરે છે, એટલે અનંત અંતરે છે, અને અનંત અંતરેથી આવતા પ્રકાશના કિરણો છે એ અંતર્ગો અરીસા કે બહિર્ગો અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને હંમેશા મુખ્ય કેન્દ્રમાંથી જ પસાર થાય. યાદ રાખજો, અનંત અંતરેથી આવતા પ્રકાશના કિરણો અંતર્ગોળ કે પછી બહિર્ગોળ અરીસાની સપાટી પરથી પરાવર્તન પામીને હંમેશા શું કરે છે, મુખ્ય કેન્દ્ર એફ માંથી જ પસાર થાય છે. એટલે આ બાબત આપણને ખાસ કરીને ખબર હોવી જોઈએ કે શું થાય છે અને કેવી રીતના પ્રતિબિંબ મળે છે. એટલે કે અનંત અંતરે થાય છે એટલે મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થાય છે. તો એવી જ રીતના કે આપાત કિરણ છે આ પણ અનંત અંતરેથી આવે છે, એટલે મુખ્ય અક્ષને સમાંતર છે, અને મુખ્ય અક્ષને જો કોઈ પ્રકાશનું કિરણ સમાંતર આપાત થતું હોય તો એ શું કરશે, ફરજિયાત મને મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થાય છે. તો હવે આંતરગો અરીસાની વાત હતી, એવી જ રીતના આપણે બહિર્ગોળ અરીસાની પણ ચર્ચા કરી લઈએ. તો આ બહિર્ગોળ અરીસો છે, આ એની સામાન્ય રીતે આપણે ખબર છે કઈ સપાટી કહેતા હોય છે, પરાવર્તક સપાટી. એવી રીતના આ પણ શું કહેવાય, એની પરાવર્તક સપાટી તમે એને ગણી શકો છો. તો આ પણ એની શું છે, મુખ્ય અક્ષ છે. શું છે, મુખ્ય અક્ષ. તો હવે મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ શું કર્યું, આપણે કોઈ પ્રકાશના કિરણને શું કરવામાં આવે છે, મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે. તો સમાંતર આપાત કરતા પ્રકાશનું કિરણ આ બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી શું થાય છે, એનું આમ પરાવર્તન થતું તમને જોવા મળે છે. અને બહિર્ગોળ અરીસાની સપાટી પરથી પરાવર્તન પામેલું જો કોઈ બિંદુએ કેન્દ્રિત થતું નથી, પણ પાછળની બાજુએ અને પાછળની બાજુએ લંબાવતા અહીંયાથી એ વિકેન્દ્રિત થતું હોય એવો આપણને, તો અહીંથી આપણને એમ લાગે કિરણ છે અહીંથી એમ ઉદભવે છે, અહીંથી એમ ઉદભવતું હોય એવું લાગે છે, એટલે કે વિકેન્દ્રિત થાય છે તેવો આપણને ભાસ થાય છે. તો અહીંયા શું રચાતું હોય છે, શું રચાય છે, મુખ્ય કેન્દ્ર માંથી પસાર થતું હોય અથવા એમાંથી વિકેન્દ્રિત થતું હોય તેવો આપણને શું થાય છે, ભાસ થાય છે. તો હવે ખાસ કરીને આના વિશેનું જે લખાણ છે એ આપણે અહીંયા લખીશું. તો ખાસ કરીને ધ્યાન આપશો, ખૂબ જ સરળ લખાણ છે, ખબર હોવી જોઈએ કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે, ફરી વખત હું કહી દઉં કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે ત્યારે શું થાય છે, ત્યારે અંતર્ગોળ કે પછી બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી, પરાવર્તક સપાટી પરથી શું થાય છે, એનું પરાવર્તન થાય છે, અને પરાવર્તન થયા બાદ એ હંમેશા મુખ્ય કેન્દ્રમાંથી શું થાય છે, પસાર થતું હોય છે. અથવા બહિર્ગોળ અરીસો હોય તો મુખ્ય કેન્દ્રમાંથી વિકેન્દ્રિત થતું હોય તેવો ભાસ થાય છે. તો આ લખાણ આપણે લખવાનું છે. તો અહીંયા ધ્યાન આપશો દરેક વિદ્યાર્થી કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને, પ્રકાશના કોઈ કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે ત્યારે, જ્યારે પ્રકાશના કોઈ કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે ત્યારે શું થાય છે, ત્યારે તે અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી, પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને
मुख्य केंद्र माथी पसार थाय छे। शुं करे छे? ज्यारे प्रकाशना कोई किरणने मुख्य अक्ष ने समांतर आपात करवामां आवे छे त्यारे ते अंतर्गत ओरिसानी परावर्तक सपाटी परथी परावर्तन पामीने मुख्य केन्द्रमांथी शुं थाय छे? पसार थाय छे। अथवा तो जो बहिर्गत ओरिसो होय अथवा बहिर्गत ओरिसाना मुख्य केन्द्रमांथी बहिर्गत ओरिसाना मुख्य केन्द्रमांथी शुं थतुं होय? विकेन्द्रित थतुं होय। बहिर्गत ओरिसाना मुख्य केन्द्रमांथी विकेन्द्रित थतुं होय तेवो भास थाय छे। आ बाबत खास करीने याद राखवानी छे के ज्यारे प्रकाशना कोई किरण ने मुख्य अक्ष ने समांतर आपात करवामां आवे छे त्यारे अंतर्गत ओरिसानी परावर्तक सपाटी परथी एनुं शुं थाय छे? परावर्तन थाय छे। અને પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્રમાંથી શું થતું હોય છે? પસાર થાય છે। અને બહિર્ગત અરીસો હોય તો બહિર્ગત અરીસાના મુખ્ય કેન્દ્રમાંથી વિકેન્દ્રિત થતું હોય તેવો શું થાય છે? મને આભાસ થાય છે। એટલે આ બાબત ખાસ કરીને મગજમાં ફિટ કરી નાખવાની ફરજિયાતપણે કે જ્યારે પ્રકાશનું કોઈ કિરણ અનંત અંતરેથી આવતું હોય મુખ્ય અક્ષને સમાંતર હોય અને મુખ્ય અક્ષને સમાંતર હોય એટલે ફરજિયાતપણે એનું પરાવર્તન થાય અને પરાવર્તન પામીને જ શું કરે છે? એ મુખ્ય કેન્દ્રમાંથી જ પસાર થાય છે। આ પહેલું કિરણની વાત હતી, આ પહેલી બાબત આપણને ખબર હોવી જોઈએ। હવે આપણે બીજી બાબતની ચર્ચા કરીશું, બીજું જે કિરણ છે તેની વાત કરીશું। તો સૌપ્રથમ જો પ્રથમ કિરણની વાત કરીએ એવી રીતના બીજું કિરણ, તો બીજું જે કિરણ છે, હવે જો આપણે મુખ્ય અક્ષને સમાંતર કર્યું એટલે કે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય, હવે મુખ્ય કેન્દ્રમાંથી જો પ્રકાશનું કોઈ કિરણ પસાર થતું હોય તો શું થાય? કે મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થતું પ્રકાશનું કિરણ એ એકદમ આનાથી વિરુદ્ધ છે। અહીંયા મુખ્ય અક્ષને સમાંતર આપાત થાય છે તો એ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે। હવે જો મુખ્ય કેન્દ્રમાંથી તમે એને પસાર કરો છો તો જો એને મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરતા એ કેવી રીતના પરાવર્તન પામે છે અને પરાવર્તન પામીને કેવી રીતના કયા માર્ગે ગતિ કરે છે તેની વાત, તો સૌ પ્રથમ એના માટે પણ અંતર્ગત ઓરિસાની આપણે ચર્ચા કરીશું। આ શું છે? એની મુખ્ય અક્ષ છે, શું હોય એનું ધ્રુપી? અહીંયા આપણે દર્પણ મુખ દર્શાવીએ છીએ, તો પી સમજી લ્યો કે આ અંતર્ગત અરીસો છે, આ અંતર્ગત અરીસાનું મુખ્ય કેન્દ્ર એફ અહીંયા છે। આપણે આગળ કેન્દ્ર લંબાઈ શોધી હતી કે મુખ્ય કેન્દ્ર શોધવું હોય તો કેવી રીતના શોધી શકાય એની ચર્ચા કરેલી છે કે વસ્તુને અનંત અંતરે આવતું હોય તો એ હંમેશા શું કરે છે? મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે, તો એની મદદથી તમે એની કેન્દ્ર લંબાઈ શોધી શકો છો। હવે સમજી લો કોઈ અંતર્ગત ઓરિસાનું મુખ્ય કેન્દ્ર અહીંયા રહેલું છે, જો અહીંયા મુખ્ય કેન્દ્ર હોય, જો સમજી લો પ્રકાશના કોઈ કિરણ છે મુખ્ય કેન્દ્રમાંથી શું થાય છે? પસાર થાય છે। મુખ્ય કેન્દ્રમાંથી શું થાય છે? પસાર થાય, તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર થઈને એ અંતર્ગત ઓરિસાની પરાવર્તક સપાટી પરથી શું થાય છે? એનું પરાવર્તન થાય અને પરાવર્તન પામીને ફરજિયાતપણે શું કરે છે? મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તિત થતું તમને જોવા મળે છે। યાદ રાખવાનું, મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે તો મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તિત થાય, અને મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું હતું એટલા માટે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું, એકબીજાની તદ્દન વિરુદ્ધ છે। મુખ્ય અક્ષને સમાંતર હોય તો મુખ્ય કેન્દ્રમાંથી, મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય તો મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પરાવર્તિત થતું તમને જોવા મળે છે। આ અંતર્ગત ઓરિસાને અનુલક્ષીને ચર્ચાઓ કરી, હવે એવી જ રીતના બહિર્ગત ઓરિસો છે,
શું છે તેની મુખ્ય અક્ષ? ધ્રુવ પી, દર્પણમુખ એમ એન વડે આપણે એને દર્શાવી દઈએ. સમજી લ્યો, અહીંયા એનું મુખ્ય કેન્દ્ર રહેલું છે. કઈ ગોરીસ હોય તો એનું મુખ્ય કેન્દ્ર પાછળની બાજુ તમને જોવા મળે. સમજી લો, ત્યાં એનું મુખ્ય કેન્દ્ર રહેલું છે. તો મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરતું પ્રકાશનું કિરણ મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરતું પ્રકાશનું કિરણ આપને એમ લાગ્યું છે મુખ્ય કેન્દ્ર તરફ શું થાય છે? ગતિ કરે છે. તો મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરતું પ્રકાશનું કિરણ બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામે છે અને પરાવર્તન પામીને શું થાય છે? મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પરાવર્તિત થતું તમને જોવા મળે છે. મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરે છે, તેમ છતાં પરાવર્તન પામીને શું કરે છે? મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પરાવર્તિત થતું હોય છે. ટૂંકમાં અહીંયા યાદ રાખવાનું છે કે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય અથવા તેના તરફ ગતિ કરતું હોય તો પણ અંતર્ગોળ કે બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી તેનું પરાવર્તન થાય છે અને પરાવર્તન પામીને એ મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પરાવર્તિત થતું તમને જોવા મળે છે. આ બાબત યાદ રાખવાની છે અને આપણે થોડુંક લખીને જોઈ લઈએ કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર કરવામાં આવે છે ત્યારે અથવા તો આપણે બંનેનું લખાણ એક સાથે લખી દઈએ જેથી આપણે ટૂંકમાં લખાણ મળે. જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગોળ દિશાના મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે ત્યારે અથવા તો બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરવામાં આવે છે અથવા તો બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર એફ તરફ ગતિ કરાવવામાં આવે છે ત્યારે. તો જો મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે અથવા તો તેના તરફ ગતિ કરવામાં આવે છે ત્યારે શું થાય છે? અંતર્ગોળ કે બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી શું થાય છે? એનું પરાવર્તન થાય છે અને પરાવર્તન પામીને શું કરે છે? મુખ્ય અક્ષને સમાંતર દિશામાં શું થાય છે? પરાવર્તિત થાય છે. કે મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરવામાં આવે છે ત્યારે અરીસાની લખી નાખું ગોળીય અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને ગોળીય અરીસા લીધા લઈ અંદર અંતર્ગોળ અને બહિર્ગોળ બંનેનો સમાવેશ થઈ જાય કે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને શું થાય છે? મુખ્ય અક્ષને સમાંતર દિશામાં રહે છે. પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર દિશામાં રહે છે. ખબર કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગોળ અરીસો હોય અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે ત્યારે અથવા તો બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર તરફ ગતિ કરાવવામાં આવે છે ત્યારે શું થાય છે? ગોળીય અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામે છે અને પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર દિશામાં શું થાય છે? મુખ્ય અક્ષ છે મુખ્ય અક્ષને સમાંતર દિશામાં શું થતું હોય છે? પરાવર્તિત થાય છે. મુખ્ય અક્ષને સમાંતર દિશામાં
રહે છે અથવા મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પરાવર્તિત થતું તમને જોવા મળે છે. આ હતી બીજા કિરણની વાત કે મુખ્ય કેન્દ્રમાંથી. ફરી વખત આ બંને એકબીજાના તદ્દન કેવા છે, વિરોધી છે. જો મુખ્ય અક્ષને સમાંતર આપત કરો છો તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય, મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરો છો તો મુખ્ય અક્ષને સમાંતર દિશામાં રહે છે. આ બાબત યાદ રાખવાની છે, તો ખાસ કરીને યાદ રાખશું. હવે આપણે આગળનું જે ત્રીજું કિરણ છે એના વિશે ચર્ચા કરીશું. ત્રીજું કિરણ કયું છે અને કેવી રીતના રચાય છે, એનો આપણે કેવી રીતના ઉપયોગ કરીએ છીએ તેની ચર્ચા કરીશું. તો ખાસ કરીને ધ્યાન આપશું. તો ત્રીજું કિરણ છે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ. વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું કિરણ. યાદ રાખજો ત્રીજું કિરણ કયું છે, વક્રતા કેન્દ્ર માંથી પસાર થાય છે. એટલે પ્રથમ કિરણ આપણે જોયું મુખ્ય અક્ષને સમાંતર પસાર થતું હોય, બીજું કિરણ આપણે જોયું મુખ્ય કેન્દ્ર માંથી પસાર થતું હોય, અને ત્રીજું કિરણ આપણે જોઈશું હવે વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું હોય તો એ કેવી રીતના પરાવર્તિત થાય છે તેની વાત કરીશું. તો સૌ પ્રથમ અંતર્ગોળ પરીક્ષાને અનુલક્ષીને શું છે એની મુખ્ય અક્ષ, મુખ્ય અક્ષ આ એનું દર્પણ મુખ છે એમ, અને એન આ શું છે એનું ધ્રુવ પી. સમજી લ્યો કે આ અંતર્ગોળ અરીસો છે એનું મુખ્ય કેન્દ્ર અહીંયા રહેલું છે. આગળ પણ આપણે વાત કરી કે નાના દર્પણમુખ વાળા અરીસા હોય તો એની અંદર એની જે કેન્દ્ર લંબાઈ એની જે વક્રતા ત્રિજ્યા હોય છે, વક્રતા ત્રિજ્યા છે એની કેન્દ્ર લંબાઈ કરતા કેવી હોય છે, બમણી હોય છે. એટલે આર બરાબર ટુ એફ આવું સૂત્ર આપણે મેળવ્યું હતું. તો અહીંયા જેટલા અંતરે એનું મુખ્ય કેન્દ્ર હશે પી થી એફ સુધીનું જેટલું અંતર હશે એટલું ને એટલું જ અંતરે શું રહેલું હશે એનું વક્રતા કેન્દ્ર રહેલું હોય છે. યાદ રાખજો ફરી વખત કહી દઉં કે વક્રતા ત્રિજ્યા એટલે પી થી સી સુધીના અંતરને આપણે વક્રતા ત્રિજ્યા તરીકે ઓળખતા હોય છે, આર તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ વક્રતા ત્રિજ્યા છે એની કેન્દ્ર લંબાઈ કરતા કેવી હોય છે, બમણી હોય છે. એટલે આર બરાબર ટુ એફ આવા સૂત્રનો આપણે ઉપયોગ કરેલો, આર બરાબર ટુ એફ આવું સૂત્ર આપણે મેળવેલું છે. તો અહીંથી પી થી એફ સુધીનું જેટલું અંતર હશે, પી થી એફ સુધી જેટલું અંતર હશે એટલા ને એટલા જ અંતરે કોણ રહેલું હોય છે, પી થી એફ સુધીનું જેટલું અંતર હશે એટલા ને એટલા અંતરે કોણ રહેલું હોય, સી એટલે કે વક્રતા કેન્દ્ર રહેલું હોય છે. આ સામાન્ય તમે આવી રીતે નક્કી કરી શકો છો. હવે તમને કીધું છે કે વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું કિરણ, જો પ્રકાશના કિરણને વક્રતા કેન્દ્ર સી માંથી પસાર કરવામાં આવે છે તો શું થાય. સમજી લ્યો કે કોઈ પ્રકાશનું કિરણ છે એ વક્રતા કેન્દ્ર સી માંથી શું થાય છે, પસાર થાય છે. તો જો પ્રકાશનું કોઈ કિરણ વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું હોય તો એ અંતર્ગોળ અરીસો હોય છે. તો અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામે અને પરાવર્તન પામીને તેટલા જ ખૂણે એનું પરાવર્તન થતું તમને જોવા મળે છે, એટલે તેના તે જ માર્ગે શું થાય છે એનું પરાવર્તન થાય છે. યાદ રાખજો વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને તેના તે જ માર્ગે શું થાય છે, પાછું ફરે છે. એટલે વક્રતા કેન્દ્ર સી માંથી પસાર કરો તો એના એ જ રસ્તે શું થાય છે એનું પરાવર્તન થતું હોય છે. પણ આપણા મનમાં પ્રશ્ન થાય તરત, સાહેબ કેમ આવું કેમ, તો આવું થવાનું મુખ્ય કારણ એ છે કે આ જે આપાત કિરણ છે, આ આપાત કિરણ છે એ આ અરીસો છે, અને અરીસાની આ જે પરાવર્તક સપાટી છે એ પરાવર્તક સપાટી સાથે લંબ છે. કેવું છે, લંબ 90 અંશના ખૂણે આપાત થતું હોય છે, એટલે કે એને લંબ હોય છે.
ને લંબ હોય, જ્યારે પ્રકાશનું કોઈ કિરણ લંબ હોય તો તેનું કોઈ જાતનું કોઈ પરાવર્તન થતું, એટલે કે તમને એનું વિચલન થતું જોવા મળતું નથી, તેનું તેજ માર્ગે શું થતું હોય છે, પરાવર્તન થતું તમને જોવા મળે છે. તો આવું એક સામાન્યનું કારણ છે. ફરી વખત કે જો પ્રકાશના કિરણને વક્રતા કેન્દ્ર સી માંથી પસાર કરવામાં આવે છે તો વક્રતા કેન્દ્ર સી માંથી પસાર કરતા તેનું તેજ માર્ગે શું થાય છે, પરાવર્તન થાય છે. તો આવું થવાનું કારણ કે આપાત કિરણ છે એ અંતર્ગો અરીસાની પરાવર્તક સપાટી સાથે શું કરે છે, લંબ હોય છે. શું હોય છે, લંબ હોય છે. એટલા માટે તો હવે એના વિશે લખાણ લખતા પહેલા આપણે બહિર્ગો અરીસા વિશે પણ થોડીક ચર્ચા કરી લઈએ. અને આપણે સમય દર્પણ મુખ આ શું છે, એની મુખ્ય અક્ષ શું હોય, એનું ધ્રુવ પી. હવે સમજી લો, અહીંયા આપણને ખબર છે કે બહિર્ગો અરીસો હોય તો બહિર્ગો અરીસાનું જે મુખ્ય કેન્દ્ર હોય છે એને આપણે પાછળની બાજુ દર્શાવતા હોઈએ, એટલે પાછળની બાજુ આવેલું હોય છે. તો અહીંનું મુખ્ય કેન્દ્ર જેટલા અંતરે મુખ્ય કેન્દ્ર હશે એટલા ને એટલા જ અંતરે શું રહેલું હોય, એનું વક્રતા કેન્દ્ર સી રહેલું હોય છે. તો હવે કોઈ પ્રકાશના કિરણને શું કરવામાં આવે છે, વક્રતા કેન્દ્ર સી તરફ, વક્રતા કેન્દ્ર સી તરફ શું કરવામાં આવે છે, ગતિ કરવામાં આવે છે. જો આ પ્રકાશનું કિરણ છે એ કોના તરફ ગતિ કરે છે, વક્રતા કેન્દ્ર સી તરફ ગતિ કરે છે. અને જો પ્રકાશનું કોઈ કિરણ વક્રતા કેન્દ્ર સી તરફ ગતિ કરતું હોય તો બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરથી એનું પરાવર્તન થાય છે, અને પરાવર્તન પામીને તેના તેજ માર્ગે શું થતું હોય છે, એનું પરાવર્તન થતું પણ તમને જોવા મળે છે. આ ખાસ કરીને યાદ રાખવાનું, આવું થવાનું કારણ શું છે એની પણ આપણે આગળ ચર્ચા કરી. એ પ્રમાણે કે આ જે કિરણ હોય છે એ કિરણ શું હોય છે, આ પરાવર્તક સપાટી હોય છે, પરાવર્તક સપાટી સાથે શું હોય છે, લંબ હોય છે. એટલા માટે આવું થાય છે. કડી ખબર. હવે એના વિશે આપણે થોડુંક લખાણ લખીશું. તો ધ્યાન આપજો, જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગો અરીસાના વક્રતા કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે, અથવા તો જ્યારે પ્રકાશના કોઈ કિરણને વક્રતા કેન્દ્રમાંથી અંતર્ગો અરીસાના વક્રતા કેન્દ્ર સી માંથી પસાર કરવામાં આવે છે, અથવા તો આપણે બંનેનું એક સાથે લખાણ લખ્યું જેથી થોડુંક લખાણ નાનું થઈ જાય. જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગો અરીસાના વક્રતા કેન્દ્ર સી માંથી પસાર કરવામાં આવે છે, અથવા તો બહિર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર સી તરફ ગતિ કરાવવામાં આવે છે, અથવા તો બહિર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર સી તરફ ગતિ કરાવવામાં આવે છે, ત્યારે શું થાય છે, તે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી પરથી તેની તેજ દિશામાં શું થાય છે, તેનું પરાવર્તન થાય છે અથવા પાછું ફરે છે, ગતિ કરવામાં આવે છે. ત્યારે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી પરથી તેનું તેજ તેની તેજ દિશામાં પાછું ફરે છે. શું થાય છે, તેની તેજ દિશામાં શું થાય છે, તે પાછું ફરે. જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગો અરીસાના વક્રતા કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે,
अथवा तो बैजू अलीसाना वक्रता केन्द्र सी तरफ गति करावामां आवे छे त्यारे शुं थाय छे ते अंतर्गोल होय के बहिर्गोल होय एनी परावर्तक सपाटी परथी एनुं शुं थाय छे परावर्तन थाय छे अने परावर्तन थईने परावर्तन पामीने शुं करे छे तेनी तेज दिशामां શું થતું હોય છે પાછું ફરે છે એનું આપણે કારણ દર્શાવવું હોય તો દર્શાવી શકાય છે તો વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું જે કિરણ હોય છે એ આંતરગોળ કે બહિર્ગોળ રેશો છે એની આ જે પરાવર્તક સપાટી છે એ પરાવર્તક સપાટી સાથે શું હોય છે લંબ હોય છે તો એનું કારણ વક્રતા કેન્દ્ર માંથી પસાર થતું કિરણ વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ અરીસાની પરાવર્તક સપાટીને અરીસાની પરાવર્તક સપાટીને લંબ હોય છે ખાસ કરીને કારણ યાદ રાખવાનું છે કે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું એ કિરણ હોય છે એ પરાવર્તક સપાટી અંતર્ગોળ રેશો કે બહિર્ગોળ રેશાની પરાવર્તક સપાટીની કેવું હોય છે લંબ હોય છે એટલા માટે એ એની એજ દિશામાં પાછું ફરે છે આ હતી ત્રીજા કિરણની વાત હવે છેલ્લું કિરણ ચોથું જે કિરણ છે તેની આપણે ચર્ચા કરીશું તો ચોથું કિરણ શું છે નિશ્ચિત ખૂણે અથવા નિશ્ચિત કોણે આપાત થતું પ્રકાશનું કિરણ નિશ્ચિત કોણે આપાત થતું પ્રકાશનું કિરણ જ્યારે પ્રકાશના કોઈ કિરણને નિશ્ચિત ખૂણે આપાત કરવામાં આવે છે ત્યારે શું થાય છે ને કેવી રીતના થાય છે તેની આપણે વાત કરીશું તો સૌ પ્રથમ અંતર્ગોળ રેશો લઈ લો આ શું છે એની મુખ્ય અક્ષ એ શું હોય એનું ધ્રુવ પી દર્પણ મુખ એમએન અને દર્શાવી દો કહી શકાય મુખ્ય અક્ષ આ એની શું છે પરાવર્તક સપાટી તો તમને કહેવામાં આવ્યું છે કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને નિશ્ચિત ખૂણે નિશ્ચિત કોણે આપાત કરવામાં આવે છે કે મુખ્ય અક્ષ અને આ જે પરાવર્તક સપાટી ધ્રુવ છે ધ્રુવી સાથે જ્યારે નિશ્ચિત ખૂણો બનાવે છે નિશ્ચિત ખૂણે એને આપાત કરવામાં આવે છે ત્યારે શું થાય છે તો સમજી લો આ ધ્રુવી સાથે કોઈ પ્રકાશનું કિરણ છે એ નિશ્ચિત ખૂણે આપાત થાય છે તો અહીંયા જે ખૂણો બનાવે છે આ કોઈ ચોક્કસ ખૂણો બનાવતો હોય છે એટલે કે નિશ્ચિત ખૂણે શું કરવામાં આવે છે અને આપાત કરવામાં આવે છે તો જ્યારે પ્રકાશના કોઈ કિરણને ધ્રુવ પી પાસે મુખ્ય અક્ષ પરના ધ્રુવ પી પાસે નિશ્ચિત ખૂણે આપાત કરવામાં આવે છે ત્યારે તે અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને તેટલા જ ખૂણે તેટલા નિશ્ચિત ખૂણે જ તે શું પામે છે પરાવર્તિત થતું તમને જોવા મળે છે તેટલા જ ખૂણે કેટલા નિશ્ચિત ખૂણે શું થાય છે એનું પરાવર્તન થાય છે એટલે જેટલા ખૂણે તમે એને આપાત કરો છો એટલા ને એટલા જ ખૂણાથી શું થાય છે એનું પરાવર્તન થતું તમને જોવા મળે છે અંતર્ગોળ રેશો હતો એવી રીતના બહિર્ગોળ રેશો આ શું છે એની મુખ્ય અક્ષ અહીંયા એમ અહીંયા એન અહીંયા એનું ધ્રુવ પી હોય તો ધ્રુવ પી પાસે ત્યારે પ્રકાશના કોઈ કિરણને નિશ્ચિત ખૂણે આપાત કરવામાં આવે છે તો અહીંયા જો ચોક્કસ ખૂણો બને છે ને એટલા ને એટલા જ ખૂણેથી શું થતું હોય છે એનું પરાવર્તન થતું પણ તમને જોવા મળે છે જેટલા ખૂણે આપાત કરો છો એટલા ને એટલા જ ખૂણેથી એને શું થાય છે પરાવર્તન થાય છે બંને માટે સેમ હોય છે ફક્ત થોડો ગમતો તફાવત હોય છે પણ એક બાબત ખાસ કરીને લખાણ છે યાદ રાખવાનું છે કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને ગોળીય અરીસાના જે આ અરીસા છે અરીસાનું જે ધ્રુવ છે ધ્રુવ સાથે નિશ્ચિત કોણે આપત કરવામાં આવે છે ત્યારે તેનું
તેટલા જ નિશ્ચિત ખૂણે શું થાય છે પરાવર્તન થતું તમને જોવા મળે છે। તો આપત કરવામાં આવે છે ત્યારે તે અંતર્ગો અરીસો કે બહિર્ગો અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને તેટલા જ ખૂણે શું થાય છે પાછું ફરે છે। ધ્યાન આપજો કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગોળ કે બહિર્ગોળ અરીસાના અંતર્ગોળ કે બહિર્ગોળ અરીસાના અથવા અંતર્ગોળ કે બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરના પરાવર્તક સપાટી પરના ધ્રુવ પી સાથે પી પાસે નિશ્ચિત કોણે આપાત કરવામાં આવે છે ત્યારે તે અરીસાની પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને તેટલા જ ખૂણે પાછું ફરે છે। તો યાદ રાખજો જ્યારે પ્રકાશના કોઈ કિરણને અંતર્ગોળ હોય કે બહિર્ગોળ હોય અંતર્ગોળ કે બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી પરના ધ્રુવ પી પરથી અથવા પી પાસે નિશ્ચિત ખૂણે આપાત કરવામાં આવે છે ત્યારે તે શું કરે છે ત્યારે તે અરીસાની પરાવર્તક સપાટી છે પરાવર્તક સપાટી પરથી શું થાય છે એનું પરાવર્તન થાય છે અને પરાવર્તન પામીને જેટલા ખૂણે તમે એને આપાત કર્યો છે એટલા ને એટલા જ ખૂણે એનું શું થતું હોય છે પરાવર્તન થતું હોય છે એટલે કે પાછું ફરે છે। આગળ આપણે જોયું હતું પરાવર્તનના નિયમોની ચર્ચા કરી હતી કે જેટલા ખૂણે એને આપાત કરો છો એટલા ને એટલા જ ખૂણાથી એનું શું થાય છે પરાવર્તન થાય છે એટલે કે આપાત કોણ અને પરાવર્તન કોણ બંને કેવા હોય છે સમાન મૂલ્યના હોય છે એટલે કે આવું આપણે મેળવ્યું હતું કે આઈ બરાબર આ આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા હોય છે સમાન મૂલ્યના હોય છે પરાવર્તનના નિયમ પ્રમાણે। તો આ હતી આ ચાર મુખ્ય કિરણોની વાત। પ્રથમ કિરણની આપણે ચર્ચા કરી કે જ્યારે પ્રકાશના કોઈ કિરણને મુખ્ય અક્ષને સમાંતર આપાત કરવામાં આવે છે જ્યારે પ્રકાશના કિરણને સમાંતર આપાત કરવામાં આવે છે તો શું થાય છે તે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે। બીજું કિરણ આપણે જોયું મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે અને જો એને મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર કરતા એ પરાવર્તન પામીને શું કરે છે મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પાછું ફરે છે। આ બીજું કિરણ હતું। ત્રીજું કિરણ આપણે જોયું કે જો એને વક્રતા કેન્દ્રમાંથી પસાર કરવામાં આવે છે તો વક્રતા કેન્દ્રમાંથી પસાર કરતા એ પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામે છે અને પરાવર્તન પામીને તેનું તે જ માર્ગે શું થાય છે પાછું ફરે છે। તો એવું થવાનું કારણ શું હતું કે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું જે કિરણ છે એ આ પરાવર્તક સપાટી પર શું કરે છે લંબ હોય છે પરાવર્તક સપાટી સાથે કેવું હોય છે લંબ હોય ને જ્યારે પ્રકાશનું કોઈ કિરણ લંબ હોય તો તેનું તે જ માર્ગે શું થાય છે પાછું ફરે છે। ચોથું કિરણ હતું કે નિશ્ચિત કોણે આપાત થતું પ્રકાશનું કિરણ કે જ્યારે કોઈ પ્રકાશના કિરણને નિશ્ચિત ખૂણે આપાત કરવામાં આવે છે ત્યારે તેનું તેટલા જ ખૂણે શું થાય છે પાછું ફરે છે। આ હતી મુખ્ય ચાર કિરણોની વાત। આ પ્રશ્ન છે એ તમને 3 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે તમને કોઈ પણ 2 કિરણો વિશે પ્રશ્ન પૂછાઈ શકે છે કોઈ પણ 2 કિરણો દોરીને કિરણાકૃતિ દોરીને સમજાવો તો પૂછાઈ શકે છે। આગળની ચર્ચા છે આપણે આગળના વિડીયોની અંદર કરીશું।